નમસ્કાર મિત્રો, કુકિંગ ચેનલ અનસોલિડ ફૂડમાં તમારું સ્વાગત છે। રોજ નવી નવી રેસીપી શીખવા માટે ચેનલ અનસોલિડ ફૂડને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો જેથી અમારા નવા અપડેટ સતત તમને મળતા રહે। મિત્રો, આજે આપણે કાળી દ્રાક્ષ અને વરિયાળીનું શરબત બનાવીએ। ઉનાળાની સિઝનમાં શરીરમાં ઉત્પન્ન થતી ગરમી અને પિત્તને તે શાંત કરે છે। ઓરી અને અછબડાના દર્દીઓ માટે પણ આ શરબત ખૂબ જ ઠંડક આપનારું છે। તો શરબત બનાવવા માટે શું ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે તે આપણે જોઈ લઈએ। 50 ગ્રામ વરિયાળી, જેને 7 થી 8 કલાક પાણીમાં પલાળીને લીધી છે। 50 ગ્રામ કાળી દ્રાક્ષ, જેને પણ પલાળીને લીધી છે। 4 ચમચી ખડી સાકરનો પાવડર, માર્કેટમાં આવી ખડી સાકર મળે છે જેને દળી લેવાની છે અને આવો પાવડર બનાવી લેવાનો છે। 1 ચમચી શેકેલું જીરું જોઈશે અને 1 ચમચી મીઠું જોઈશે। સૌથી પહેલાં મિક્સર બાઉલમાં વરિયાળી એડ કરીશું। જે પાણીમાં પલાળી છે તે સાથે જ લઈ લેવાનું છે, કારણ કે પાણીમાં વરિયાળીના બધા ગુણધર્મો આવી ગયા હોય છે। દ્રાક્ષને પણ પાણી સાથે જ એડ કરવાની છે। ખડી સાકર એડ કરીશું। એક ચમચી જીરું અને મીઠું સ્વાદ અનુસાર નાખીશું। આ બધી સામગ્રીને હવે આપણે એક મિક્સર બાઉલમાં ક્રશ કરી લેવાની છે। મિક્સર રેડી છે। હવે તેમાં 500 ગ્રામ જેટલું ઠંડુ પાણી એડ કરીશું। હવે આ શરબતને એક સ્ટેનરની મદદથી ગાળી લેવાનું છે, જેથી વરિયાળી અને કાળી દ્રાક્ષના રેસા હોય તે રિમૂવ થઈ જાય। હવે તેમાં એક લીંબુનો રસ એડ કરીશું। લીંબુ નીચોવાથી શરબત ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। તો મિત્રો, તૈયાર છે હીટને બીટ કરવાવાળું સુપર નેચરલ હેલ્થ ડ્રિંક્સ। મિત્રો, તમે પણ જરૂરથી આ શરબતને ટ્રાય કરજો અને વિડીયો જો યુઝફુલ લાગે તો તમારા મિત્રોમાં જરૂરથી શેર કરજો। થેન્ક યુ। હેવ એ હેપી સમર।